મેં કહ્યું કે કોથમીર ને મરચો કાપી જાઓ, હું તમે સચિન મારી ગાડી ઉપર લઈ જઈએ. બોલો, મારી ગાડી ઉપર લઈ જઈએ એટલું કહી તો એના બરો તમે એમ તો શું કરું? હા બોલો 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 કરિયાણા વાળા ભાઈ. હા બોલો. બીજું ફેંકો હું આવું 12 વાગ્યા સુધી. અત્યારે 12 વાગ્યાની મને જોવા મળશે. પેલો જેન્ટે લઈ ગયા ને તારો વર્લ્ડ કપ એ સારો હવે જવાનો આવે તો મને આ સારો કંટાળ આવી ગયો. બાકી પણ મારું જીવ બેહીને અત્યારું ખાવું નથી એટલે જાણા માટે તો મને લડાઈ કરી હતી. પાપડ એકલા જ કરવાના હતા. ઓરિજિનલ છે બીસું બે સાત બીસું એમને જોડો 20 સાત વાળી બે બહેનો પડી હોય ને. હા